नमस्कार बहनों, केम छो मजामां ने। तो चालो आजनो आ विडियो आपणे शरू करीए। आजे आपणे बनाववानुं छे एवुं सरस DIY के जे घरमां सुगंध तो आपशे ज तेनी साथे साथे कीड़ी मकोड़ा के माखी के कोकरोच आवी शकशे नहीं, तेनाथी दूर रहेशे अने सरस सुगंधित एवुं આપણે જે લાઇઝોલ બજારમાં મળે છે અને આપણી ફર્શ એકદમ ચકચકિત થઈ જાય, ટોયલેટ બાથરૂમની ટાઇલ્સ એકદમ સરસ થઈ જાય તેવું આપણે ચિકાસ દૂર કરે એવું સરસ લીંબુનું આજે આપણે DIY બનાવશું અને તે પણ એકદમ નજીવા ખર્ચમાં અને સરસ મજાનું અસરકારક એવું બનાવશું। 3-4 દિવસથી લીંબુના રસ કાઢ્યા પછીના મેં છોતરા લઈ લીધા છે, તેનો આપણે ઉપયોગ કરવાનો છે। તેમાં આપણે થોડો થોડો નાખશું સર્ફ એક્સેલ પાવડર। આવી રીતે સર્ફ નાખી લીધા પછી હવે આ બધા લીંબુને આપણે મિક્સી બાઉલમાં લઈ લઈશું। એ લીધા પછી અહીં 2 ટેબલસ્પૂન જેટલું મીઠું લઈ લેવાનું છે અને 2 ટેબલસ્પૂન જેટલો મીઠા સોડા અને 2 ટેબલસ્પૂન જેટલું વિનેગર જે આપણે ચાઇનીઝ બનાવવા માટે લાવીએ છીએ તે લઈ લેવાનું છે। હવે આપણે આ બધાને મિક્સ કરી લઈશું। બધા લીંબુને આપણે પીસી લીધા છે। હવે તેની અંદર 1 લીટર જેટલું પાણી એડ કરી અને આપણે તેને ગાળી લઈશું। આવી રીતે દબાવી અને આપણે તેને સરસ રીતે ગાળી લઈશું। જારની અંદર પાણી નાખીને પણ આપણે લઈ લઈશું। टोटल આપણે 1 લીટર પાણી આટલા 250 લીંબુમાં નાખી દીધું। સરસ મજાનું DIY આપણું બની ગયું। ગમે ત્યારે જ્યારે આપણે પોતા કરવાના હોય ત્યારે એક ઢાંકણું નાખી દેવાનું। ટોયલેટ બાથરૂમમાં પણ યુઝ કરી શકાય, જ્યારે પોતા કરવાના હોય ત્યારે ફર્શ સાફ કરવા માટે પણ થઈ શકે। રસોડાનું પ્લેટફોર્મ સાફ કરવામાં પણ ખૂબ જ મદદરૂપ અને કીડી કોકરોચ કે મકોડા કે કંઈ માખી આવે નહીં અને તેની સુગંધ પણ સરસ રીતે આપણને આવતી રહે એવું સરસ મજાનું DIY આપણે બનાવી લીધું। અને આનાથી વાસણ પણ ચકચકિત થઈ જાય। તમે આપણે વાસણનું લિક્વિડ પણ માંથી અડધું તમે લિક્વિડ માટે લઈ લ્યો અને અડધું પોતા કરવા માટે લઈ લ્યો તો પણ ચાલે। એક જ ઢાંકણું ભરીને લેવાનું અને સરસ મજાનું તેનાથી કામ આપણું થઈ જાય। તો તમને આ જો નુસ્ખો ગમ્યો હોય તો તમે પણ ટ્રાય કરજો। વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો। અને જો હજી સુધી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો। મળીશું નેક્સ્ટ વિડીયોમાં।